शरणि वे दर्शनम मंदहाश्रुचिरा नाम्बुजम् पूजितम् सुरनरोत्तमैर्मुदा धर्मानन्दनमहं विचिन्तये धर्मदेवसुतं देवं कालीपिबेकमार्दनम् प्रेमवते परमानन्दं हरिं वन्दे जगद्गुरुं करारविन्देन पदारविन्दं मुखारविन्दे विनिवेशयन्तम् वटशपत्रशपुटेशयानं बालं मुकुन्दं मनसा स्मरामि आय हनुमन्त विराजिये कथा कहो मति अनुसार प्रेम सहित गादी धरु पधारिये पवन कुमार ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री नरे नारायणाय च नीलकंठाय च पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री नर नारायण देव की जय। श्री घनश्याम महाराज की जय। श्री लक्ष्मी नारायण देव की जय। श्री धर्म भक्ति हरि कृष्ण महाराज की जय। श्री राधा कृष्ण देव की जय। श्री सूर्य नारायण देव की जय। श्री विघ्न विनायक देव की जय। श्री कष्ट भंजन देव की जय। ओ नमः पार्वती पतये हर हर महादेव हरे। आज सखिया नंदनी हेले आज सखिया नंदनी हेले हरि मुख जोईने हो थे चोरे गेले हरि मुख जोईने हो थे चोरे गेले महारे मुनीना ध्यान मनावे महारे मुनीना ध्यान मनावे तेरे श्यामलियो जे मुझने बोलावे तेरे श्यामलियो जे मुझने बोलावे जे सुख ने भव ब्रह्म
मारे पीछे जे सुख ने भव ब्रह्म रे इच्छे तेरे श्यामलियो जे मुझने रे प्रीचे तेरे श्यामलियो जे मुझने रे प्रीचे रे नागई गंगा गोदावर काशी नागई गंगा गोदावरी काशी घेर बैठा मड़िया अक्षरवासी घेर बैठा मड़िया अक्षरवासी तपरे तीर्थ माहू काई नव जानू तपरे तीर्थ माहू काई नव जानू सहजे सहजे हो तो सुखड़ा रे मानू सहजे सहजे रे हो तो सुखड़ा रे मानो जे राम कहे स्वामी सहजे रे मड़िया जे राम कहे स्वामी सहजे रे मड़िया वात नी बाते वालो अढ़ड़क ढड़िया वात नी बाते वालो अढ़ड़क ढड़िया हरि मुख जोईने हो थे चोरे गेली हरि मुख जोईने हूँ थे चोरे गेले हरि कथा हव्यादरु सदमती श्रोता जे सांभड़े सुनता ते सुखयूप जे वड़ी ताप तन नाते टड़े सारे कथा सुंदर यति हूँ कहो करी विस्तार जनमना दैसांभड़े ते उतरे भव जड़ पार जे जनमना दैसांभड़े ते उतरे भव जड़ पार इष्टदेव भगवान स्वामीनारायण की कृपा थी भगवान ना गुण गावानो आ एक अलभ्य लाभ आपने मळ्यो निष्कुळानंद स्वामी रचित भक्त चिंतामणि अंतर्गत प्रचार प्रकरण की कथा अपने सांभळी रह्या छो गई काले पर्वत भाई नी अने मुरजी भाई नी बात अपने सांभळी आज निष्कुळानंद स्वामी संतनी बात करे वड़ी परचा वरण भी कहु अलौकिक सांभळजो सहु श्रवणे
करि अधिक स्नेह। मोटा संत महाराजना से शिरोमणि संत दास फरे कलाऊ तरे जेने नहीं तन मन त्रास। मानी वचन महाराज नो धार्यु अंतरे अनूप ते दिनातन भान भूले थया ते हो तदरूप। तेनी वार्ता सांभळो लखू छू लवलेश जे देह सते सिद्ध दशा पामी फरे छे उत्तर देश। निष्कुळानंद स्वामी संतदास जी स्वामी नी बात करे। संतदास जी स्वामी सत्संग में बे त्रण थी गया पर आ संतदास जी स्वामी एटले शतानंद स्वामी नी बात निष्कुळानंद स्वामी लखे। निष्कुळानंद स्वामी के बात तो घनी मोटी पण लखू सु लव लेश थोड़ीक लखू। श्रीजी महाराज नी आज्ञा थी सत्संग करावा माटे संतदास जी विचरण करी रहा छे। ज्यारथी श्रीजी महाराज ना दर्शन थया त्यारथी एने देह दशा भूलाई गई हती अने ते देह सतेज सिद्ध दशा ने पामेला हता। ती संतदास जी ने श्रीजी महाराजे दया करीने आज्ञा करी कि स्वामी तमे उत्तर देश में विचरण करो तेमा पण कामरू देश में। कामरू देश एटले आसामना जंगलोनो विस्तार त्या विचरण करो। त्या एक भक्त हता दलूजी एने मळवा जवानुं छे के तमे जई आवो। श्रीजी महाराज के जवुं हतुं मारे पण मारा वती तमे जशो तो चालशे। जो भगवाननो प्रतिनिधि थवा माटे एक संत ज होय भगवाननो प्रतिनिधि। महाराज के आम तो जवुं हतुं मारे पण तमे जशो तो चालशे काम थई जशे। धन्य धन्य साधु संत दास रे जेने नहीं आतने अध्यास रे पिंड छता पामी सिद्ध गति रे फरे लोक पर लोके सुमति रे तेने कृपा करी कहे कृपाळु रे देखी आवो दलो जी दयाळु रे तिया जाऊ तू अवश्य अमारे रे सरसे अर्थ ते गए तमारे रे केजो आहिनी सर्वे वात रे सुणी दलु थाशे रड़ियात रे। श्रीजी महाराज के जवुं हतुं अमारे पण जे काम अमारे करवानुं हतुं तमे जशो ए काम थई जशे चिंता नथी। दलूजी ने जईने अहींनी बधी वात करजो। श्रीजी महाराज सत्संगमां पधार्या छे भगवाने जन्म धारण कर्यो छे ए बधी वात करजो। ए वात सांभळीने दलूजी राजी थशे। अने त्यां एक बीजा दलूजी एक नथी पण बीजा 16 भक्तो त्यां आवशे। बीजा मुक्त तिया सठ दस रे एक बाई सुंदर सुजस रे तेने केजो आशीर वचन रे जाओ वेगे सुवे ले राजन रे सुनी वचन चाल्या संत दास रे
दूर देश मदलुजी पास रे अति अघम विकट वाट रे गणु नदी ना ओ घट घाट रे नर तने तिया न जवाय रे वाटे मनुष्य मनुष्य ने खाय रे तिया चाल्या संत दास जन रे मानी महाप्रभु नु वचन रे हे करी इच्छा ने मीच से आख्यो रे उंड्यू उड्यू पंड आवी जाने पाखो रे पड़ एक माही तिया पोता रे दीठा दलुजी मुक्त समे तारे पछी त्या जवू हतु कामरू देश मा महाराजे आज्ञा करी के जी आओ अने परम भक्त महामुक्तराज दलुजी रहे छे तेने अमे बद्रिकाश्रम मा कहेलू हतु श्रीजी महाराज के अमे बद्रिकाश्रम मा दलुजी ने कहेलू हतु के अमो आ पृथ्वी उपर प्रगट थईशु त्यारे तमोने एक वार मळीशु पण अमारथी तो त्यां जई शकाशे नहीं माटे अमारा प्रतिनिधि तरीके तमे त्यां जाओ अने अमारो प्रताप अमारो ऐश्वर्य तथा अमारो संदेशो कहजो। त्यारे संतदास जी चालता थया पण त्यां मनुष्य देह जवु बहु कठण छे मनुष्य देह त्यां जई शकाय तेम नथी कारण के मार्ग में मोटी मोटी नदियों भयंकर घाट आवे ए उल्लंघवा अति कठण हता वड़ी मोटा मोटा भयंकर जंगलों आवे तेमा वड़ी हिंसक प्राणियों नो मोटो त्रास वड़ी मार्ग में चालता चालता मानस मानस ने खाई जाए एवं जंगल आव कठिन होवा थी ए संतदास स्वामी मार्ग में बेसी गया अने नेत्रों बंद करी ने विचार करवा लाग्या के आवा विकट मार्ग में हवे शी रीते जवाशे अने श्रीजी महाराज नी आज्ञा मारथी लोपाशे केम एनु पालन थशे केम आम विचारी ने श्रीजी महाराज नु हृदय में स्मरण करवा लाग्या महाराज के एक रस्तो करो केवी रीते हूँ जई शकीश आ मार्ग केवो छे रस्ता में तो मानस मानस ने खाई जाए पशु मानस ने कदाच खाई जाए पण आई तो मानस मानस ने खाई जाए वो विकट रस्तो छे ने केम करीने हूँ त्या कामरू देश पहुंची शकीश। हृदय में भगवान नु स्मरण करवा लाग्या छे अने तेवा मा जाने पोताना शरीर में बे पांखो आवी होय अने आकाश में उड़े एम उड़वा लाग्या संतदासजी आकाश में उड़वा लाग्या ते एकज क्षण में क्षणवार में ते कामरू देश में पहुंची गया बस संकल्प थयो श्रीजी महाराज ने याद कर्या अने जाने बे पांखो आवी होय संतदासजी उड़वा लाग्या क्षणवार में तो संतदासजी पहुंची गया कामरू देश अने कामरू देश में पहुंचा अने त्या एक आश्रम हतो आश्रम में दलुजी ने दूर थी देख्या एनी साथे बीजा सोल मुक्तो हता अने एक बाई मुक्त हता अने ते दलुजीए पण पोताना आश्रम प्रत्ये आवता संतदासजी स्वामी ने जोया एले तत्काल उभा थया बैठा हता एले तत्काल उठीने सामा चाल्या अने स्वामी ने दंडवत प्रणाम करी अने परस्पर बात में लई अने मळ्या बहु आनंद थयो पछी तो सारू आसन आपी अने चंदन पुष्पादिके करीने पूजा करी पछी सारा भोजन कराव्या पछी सर्वे मुक्ते सहित दलुजी संतदासजी स्वामी पासे बैठा अने पगे लागी ने पूछो कि स्वामी भगवान प्रगट थया अने तेनू नाम ऐश्वर्य एनो प्रताप सामर्थ्य ए सर्वे कहो त्यारे संतदास स्वामी कहवा लाग्या के हे मुक्तो भगवान आ पृथ्वी उपर प्रगट थईने श्री स्वामी नारायण सहजानंद स्वामी एवा अनंत नामोथी प्रसिद्ध छे
बोले संत दास सुख सुहु कहूं, आज वावरे सामर्थि बहूं। पापी पामर जे जगे, तार्या कोटी ते दीठा में द्रगे। द्विज क्षत्रि वैश्य शूद्र कोये, थाय समाधि स्वामी ने जोई। होय कोई नर वड़ी नार, वर्ते पिंड ब्रह्मांड ने पार। बहु शास्त्रे सांभळी मे वात, पण आजनी वात अख्यात। संता स्वामी कहेवा लाग्या के हे मुक्तो, भगवान आ पृथ्वी पर प्रकट थईने स्वामीनारायण सहजानंद स्वामी एवा अनंत नामोथी प्रसिद्ध थया छे अने अलौकिक सामर्थ्ये युक्त छे। पोतानी मूर्तिना दर्शन मात्रथी ब्राह्मणों क्षत्रियो वैश्यो शूद्रो पुरुषो स्त्रीओ बाळको तमामने समाधि करावे छे। श्रीजी महाराज चपटी बजाड़े, चपटी नो अवाज ज्या संभळाय एने समाधि थी जाए। महाराज चालता होय एने चाखड़ी नो चटाक चटाक अवाज संभळाय तो ये चटाक चटाक अवाज जेने जेने संभळाय एने समाधि थी जाए। एवी तो सामर्थ्य भगवाने वापरी छे, बाकी समाधि करवी कई शैली नथी। निष्कुळानंद स्वामी भक्त चिंतामणि परचा प्रकरण में लखे छे, मुक्तानंद स्वामी ने जारे वात आवशे त्यारे, समाधि नथी काई सहेली, मोटा मुक्तोने छे दोयली। मोटा मोटा ने मोटा मोटा सिद्ध पुरुषों ने पण दोयली छे। अष्टांग योग नी साधना करे त्यारे माड क्यांक समाधि दशा ने पामे, अने अहींया भगवान एवी सामर्थ्य बाबड़ी छे कि आम चपटी बजाड़े समाधि, चाखड़ी नो अवाज संभळाय समाधि, भगवान सामे जोई रे खाली तो ये समाधि थी जाए। अलौकिक सामर्थ्य युक्त भगवान छे। पोताना दरेक धामों मां मोकलीने जे जेवो उपासक होय, जेनी उपासना करतो होय, माता वाळो होय तो माताना धाम मां मोकले, कोई कृष्ण उपासक होय तो कृष्णना धाम में मोकले, राम उपासक होय तो रामना धाम में मोकले, जैन उपासक होय तो जैनना धाम में मोकले। एना उपासकना एना इष्टना दर्शन करावे, अने जे देवोना उपासक जे होय एने ते स्वरूपना दर्शन आपीने पोताना ज स्वरूपनो निश्चय करावीने पोतानुं ध्यान भजन करावे छे। आवी अपार सामर्थ्यो जणावी अने पोताना आश्रित करे छे। आवी अलौकिक सामर्थ्य आज वापरे जो भगवान, तारे दलूजी कहेवा लाग्या। पछी दलूजी कहे सुनो जाना, जाओ तिया करो दर्शन, जे छे ते त्याज छे तमे जानो, एति अधिक नहीं प्रमाणो। पछी संत दास सीख मागी, चाल्या वेगे बड़ी बड़े भागी, आव्या स्वामी सहजानंद पासे, कर्या दर्शन संत दासे। पछी करी दलू जी निवात, सांभळी महाराजे साक्षात। दलूजी ते मुक्त अवतार, एक बाई पण निर्धार। दिव्य मूर्तिए जाण जो दोय, अन्य जन ने भेट न होय। पछी दलूजी कहेवा लाग्या ए स्वामी, आगळना अनंत भगवानना अवतारो थया, ते सर्वे अवतारोना अवतारी अने सर्वेना कारण सर्वोपरि ए सहजानंद स्वामी छे एम तमे जाणो। एम परस्पर श्रीजी महाराजना ऐश्वर्यो चमत्कारो चरित्रोनी वातो करता करता 6 मास वीती गया।
છ મહિના સુધી સંતાજી ત્યાં રોકાયા. પછી દલુજી કહે છે કે હે સ્વામી, હવે તમે જ્યાં જાઓ ભગવાન છે ત્યાં પધારો, કારણ કે ત્યાં છે તે ત્યાં જ છે, જે જ્યાં છે એ ત્યાં જ છે, સર્વે અવતારોથી અધિક એ જ છે, માટે તમે ત્યાં જાઓ અને અમારા જય સ્વામિનારાયણ કહેજો અને અમારા સર્વે સમાચાર કહેજો. એ સાંભળી સંતાજી ત્યાંથી ચાલ્યા, ચાલીને ભુજમાં બિરાજમાન એવા શ્રીજી મહારાજની પાસે પધાર્યા. દંડવત પ્રણામ કરી સર્વે સમાચાર કહ્યા. તે સાંભળીને સભામાં બેઠેલા સર્વે સંતો હરિભક્તો પણ અતિ આશ્ચર્ય પામી ગયા. સંતાજીએ વાત કરી કે કેવી રીતે ગયો હતો, શું જાણે હું તો ઉડીને ત્યાં પહોંચી ગયો. આ બધી વાત કરી, દલુજીને મળ્યા, છ મહિના જે સત્સંગ થયો એ બધી વાત કરી, એટલે સભામાં જે ભક્તો સંતો બેઠા હતા બધાને આશ્ચર્ય પામી ગયા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ દલુજી અને એ બાઈ સર્વે મહામુક્તો છે અને એ દિવ્ય દેહ જ ત્યાં રહે. આ બ્રહ્માંડનું આ લોકનું પિંડ નથી, એ ત્યાં રહે છે, એ દિવ્ય દેહ જ રહે છે અને એના સર્વેને દર્શન થાય નહીં. બધા એના દર્શન કરી શકે નહીં, એક સંતદાસજી એવા હતા કે એના દર્શન કરી શકે, માટે શ્રીજી મહારાજે સંતદાસને મોકલ્યા. જે કામ જેનાથી થાય એનાથી થાય, બાકી બધાથી કામ થાય નહીં. મહારાજ કે એના દર્શન દરેકથી થાય એમ નથી, એ તો મારી જ ઈચ્છાથી તમોને દર્શન થયા અને છ માસ સુધી તમો ત્યાં રહ્યા અને પરસ્પર સમાગમને પામ્યા. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે જે આવો અલૌકિક પરચો સંતદાસજીનો કયો, અને વળી બીજો પણ અલૌકિક પરચો કહું છું. એ તો પરચો કહ્યો મેં એક, એવા બીજા થયા છે અનેક. પછી રહ્યા ત્યાં કાંઈ ધન, વર્તા એમ બોલ્યા ભગવાન. સંતદાસને કહ્યું સાનમાં, જાઓ તમે બદરીવનમાં. નર નારાયણ ઋષિ રાય જે રહ્યા છે બદરીવન માય. એક રૂપય મારું છે એ હ, બીજું પ્રકટ દેખો છો તે હ. બહુ રૂપે બહુ દામે રહું છું, ત્યાંના વાસીને સુખ દઉં છું. પણ બદ્રિકાશ્રમના વાસી અતિ ત્યાગ વૈરાગે તપસી, માટે એ સેવાલા મને અતિ તેને જોઈ આવો મહામતી. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે સંતદાસજીના એક પ્રજાની વાત કરી, સામાન્ય વાત નથી, કે દલુજીને મળી આવ્યા, પાંખો આવી ગઈ, ઉડીને ગયા જ્યાં માણસથી જવાતું નથી, એવા દિવ્ય આત્મા દલુજી ને બીજા મુક્તોને મળીને આવ્યા. હવે બીજી એક વાત કહું. શ્રીજી મહારાજે દલુજીને કહ્યું કે હવે એક કામ કરો, તમે બદ્રિકાશ્રમમાં જઈ આવો. બદ્રિકાશ્રમ ભગવાન શ્રી નરનારાયણના દર્શન કરવા અને હિમાલયની ઉત્તર બાજુ રહેલા માનતલી નામના નગરના પ્રતાપભાનુ રાજાને ભગવાનનો નિશ્ચય કરાવીને તેનું કલ્યાણ કરવું, એ કાર્યને માટે તમારે બદ્રિકાશ્રમમાં જવાનું છે. અને જો એ કામને માટે નહીં જાઓ તો તમારે બીજો દેહ ધરવો પડશે. એ કામ અત્યારે કરવું જ પડશે અને તમારાથી જ થશે. જો અત્યારે નહીં જાઓ તો મહારાજ કે તમારે બીજો દેહ ધરવો પડશે, માટે જાઓ. આવી રીતે શ્રીજી મહારાજે આજ્ઞા કરી એટલે સંતદાસજી તત્કાળ ભુજથી ચાલી નીકળ્યા અને ધનુષમાંથી જેમ તીર છૂટે અને અતિ વેગથી જાય તેમ અતિ ઉતાવળી ગતિથી જતા મુનિને જોઈને સર્વે હરિભક્તો અતિ આશ્ચર્ય પામી ગયા. આટલી બધી સ્પીડ,
પછી સર્વે હરિભક્તો શહેરમાં આવીને શ્રીજી મહારાજને બે હાથ જોડીને પૂછ્યું કે જે હે મહારાજ, આ સંતદાસજી અતિ ઉતાવળા થયા ક્યાં ગયા? કારણ કે ભગવાને સાંજમાં કહ્યું હતું, કોઈને ખબર નહોતી કે આને ક્યાં મોકલે, પણ ઉતાવળા ક્યાં? પછી બધા સંત હરિભક્તોએ મહારાજને પૂછ્યું કે આ સંતદાસજી આમ ઉતાવળા ઉતાવળા ક્યાં ગયા? અને તે થોડી વાર દેખાણા, પછી તો ક્યાંય દેખાણા જ નહીં. ત્યારે શ્રી હરિ કહેવા લાગ્યા, આજે એ તો અહીંથી બદ્રિક આશ્રમમાં ગયા, માટે એની ચિંતા તમે કોઈ કરશો નહીં. પછી સંતદાસજી તો ગંગા દ્વારને પામ્યા. ત્યાં આગળ ચાલતા ભયંકર એવા ઘાટા જંગલમાં એક તપસ્વી અતીત નામના યોગીના આશ્રમમાં ગયા. ત્યારે તે યોગીએ સારું એવું સન્માન કરી અને સુંદર મજાના ફળ જમવા માટે આપ્યા. ત્યાં પરસ્પર મળીને કુશળ વૃત્તાંતની વાતો કરતા કરતા સંતદાસજી બે દિવસ ત્યાં રહી અને અતિ વેગમાં ચાલી નીકળ્યા. તે થોડા સમયમાં 30 ગાંવ આગળ નીકળી ગયા. ત્યાં માર્ગે ચાલતા શ્રીજી મહારાજ તેને સામે મળ્યા રસ્તામાં અને કહ્યું, જે હે મુનિ, તમો તે યોગીને મોક્ષ કર્યા વિના કેમ જાઓ છો? જો ભગવાન કહે છે કે તમે જે યોગીના આશ્રમમાં બે દિવસ રહ્યા એ યોગીનો મોક્ષ કર્યા વિના તમે કેમ જાઓ છો? પાછા વળો. અને તે યોગીને તેના તપનું ફળ મોક્ષ ગતિ પમાડીને પછી જ આગળ જજો એમ કહીને ભગવાન અદૃશ્ય થઈ ગયા. અને મુનિ પાછા વળીને તે જ યોગીના આશ્રમમાં આવી એને દેહ સંબંધી વિષયની આસક્તિનો ત્યાગ કરાવી અને ભગવાન સ્વામિનારાયણનો દ્રઢ નિશ્ચય કરાવી તેને મોક્ષ ગતિ પમાડી. ત્યાં બે દિવસ રહી દલુજીએ કહેલું વચન પોતાના હૃદયમાં વિચારીને આગળ ચાલ્યા. તે માર્ગમાં ચાલતા ચાલતા પથરા નદી આવી. તે ભયંકર નદીને જોઈને વિચાર કરવા લાગ્યા કે આ નદી કેમ ઉતરાશે. પછી અંદર પડીને તરીને જવાનો વિચાર કર્યો, પડીએ તરીને નીકળી જઈએ. પછી આ નદી કેમ ઉતરાશે એવું વિચારી અને પછી અંદર પડવાનો વિચાર કર્યો. તેવામાં ત્યાં કેટલાક ભરવાડ લોકો કહેવા લાગ્યા છે, હે બાવાજી, આ નદીમાં પડશો નહીં. આમ પડવાનો વિચાર કરતા જતા ત્યાં ભરવાડ લોકો મળ્યા અને ભરવાડ લોકો કે બાવાજી, નદીમાં પડશો નહીં અને તમારે ક્યાં જવું છે? ત્યારે મુનિ કહે છે, મારે તો બદ્રિક આશ્રમમાં જવું છે. ત્યારે ભરવાડો કહે છે, તમો જો આ નદીમાં પડશો તો પથ્થર થઈ જશો. પથરા નદી હતી કે જે નદીમાં પડે પથ્થર થઈ જાય, તો તમે પડશો તો પથ્થર થઈ જશો. કારણ કે આ નદીમાં જે પડે છે તે પથ્થર થઈ જાય. તે સાંભળીને મુનિએ પોતાના હાથમાં એક લાકડી હતી તેને પાણીમાં બોળી, ટ્રાય કરીએ નદીમાં પડે પથ્થર થાય. લાકડી હાથમાં હતી, પાણીમાં બોળી, તે જેટલામાં પાણીનો સ્પર્શ થયો લાકડીને તેટલી લાકડી પથ્થર થઈ ગઈ. જેટલું પાણી અડ્યું લાકડીને એટલી લાકડી પથ્થર થઈ ગઈ. તે જોઈને મુનિને બીક લાગી, હું પડીશ તો હું પથ્થર થઈ જઈશ. અને વિચાર કરવા લાગ્યા, જે આ નદી કેમ ઉતરાશે એમ વિચારીને શ્રીજી મહારાજને સંભાળ્યા, ભગવાનને યાદ કર્યા. તેવામાં આકાશ માર્ગે પાર્ષદો આવ્યા અને પૂછ્યું, જે હે મુનિ, તમારે ક્યાં જવું છે? ત્યારે તે કહે છે, મારે તો બદ્રિકાશ્રમમાં ભગવાનના દર્શન માટે જવું છે. ત્યારે પાર્ષદો કહે છે, તો અમારી સાથે તમો ચાલો અને નેત્રો બંધ કરો. તમારે ખુલ્લી આંખે ચાલવાનું નથી, નેત્ર બંધ કરી દો. ત્યારે મુનિએ એક ક્ષણ માત્ર પોતાના નેત્ર મીંચ્યા અને તેટલામાં જ એ પાર્ષદો મુનિને આકાશ માર્ગે લઈને અને એક ક્ષણમાં જ બદ્રિકાશ્રમમાં પહોંચાડી દીધા. ક્ષણવારમાં સીધા બદ્રિકાશ્રમમાં અને સુંદર એવી બોરડી, એ બોરડીની નીચે એ બોરડી જોઈ અને જે બોરડી એને પોતાના સિદ્ધ યોગીઓ સતયુગમાં મુક્તિદા એવા નામે કહેતા હતા, ભગવાન ત્યાં નરનારાયણ દેવ બોરડીની નીચે બેસીને તપ કરે, એ જેવી તેવી બોરડી નથી. એ બોરડીનું એક ફળ
કેટલું મોટું એક બોર કુષ્માંડ, કુષ્માંડ એટલે મોટું કોરું, કોરું ખબર છે ને તમને, એટલું મોટું કોરા જેવડું એક એનું ફળ, અને એનો ઠળિયો નાનો અને ગર્ભ મોટો. અથાલાનંદ સ્વામી એનું વર્ણન કર્યું છે. જીહ બદરી તલ હે ભગવાન, જીહ બદરી તલ હે ભગવાન, ઇનકુ ફલ કુષ્માંડ સમાન. જીહ બદરી તલ હે ભગવાન, ઇનકુ ફલ કુષ્માંડ સમાન. જે બદરી નીચે ભગવાન નરનારાયણ બેસો છે એ બદરી, બદરી કહેતા બોરડી, એ બોરડીના ફળ કેવા છે? એ કુષ્માંડ સમાન. કુષ્માંડ એટલે કોળું, કોળાના જેવું એક એક એનું મોટું ફળ છે. તો એવી સુંદર મજાની બોરડી આ મુનિએ જોઈ, જે બોરડીને મોટા સિદ્ધિયોગીઓ સતયુગમાં મુક્તિદા એવા નામે કહેતા, અને ત્રેતાયુગમાં યોગ સિદ્ધિદા એવા નામે કહેતા, અને દ્વાપર યુગમાં વિશાલા અને કળિયુગમાં બદરી એવા નામથી કહે. તે બદરીના દૂરથી દર્શન કરી અને સંતદાસ સ્વામી આનંદ પામ્યા છે. તેના નીચે અનેક ઋષિઓની સભામાં સુંદર વેદી ઉપર બિરાજમાન એવા નરેયુક્ત નારાયણ ભગવાનને જોઈ અતિ આનંદ પામ્યા, અને તે મુનિ પૃથ્વી ઉપર પડીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યા. ત્યારે ભગવાને સારું આસન આપી તે મુનિને બેસાડીને સર્વે કુશળ સમાચાર પૂછ્યા. ત્યાર તે મુનિએ શ્રીહરિ સંબંધી સર્વે વૃત્તાંત કહી સંભળાવ્યો. પછી નારાયણે કહ્યું છે, હે મુનિ, અત્યારે પૃથ્વી ઉપર નારાયણ મુનિ રૂપે રહેલા એવા અમારા અનુગ્રહથી તમોને આ દિવ્ય ધામમાં મારું દર્શન થયું છે, અને જેના ઉપર મારો અનુગ્રહ થાય છે તેને આ ધામમાં આવવામાં કોઈ આવરણ નડી શકતો નથી. જેને ઉપર ભગવાનનો અનુગ્રહ થાય તેને પછી એ ધામમાં, બાકી બદ્રિકાશ્રમમાં બદ્રી નારાયણ સુધી જવાય છે, પણ બદ્રિકાશ્રમ જઈ શકાતો નથી. એ તો જેનો ભગવાન, જેના પર ભગવાનનો અનુગ્રહ થાય, અનુગ્રહ કહેતા ભગવાનની કૃપા જેની પર થાય એ બદ્રિકાશ્રમ સુધી જઈ શકે, બાકી બધાથી જવાતું નથી. બદ્રિકાશ્રમ શું છે ખબર છે ને? મોટી રિફાઇનરી છે. બદ્રિકાશ્રમમાં મોટી રિફાઇનરી છે. અહીં કળિયુગમાં આ પૃથ્વી ઉપર બધો માલ સામાન હોય એ બધો કચરાવાળો છે. પછી આ કચરાવાળો માલ સામાન હોય પણ ભજન ભક્તિ કરી હોય અને ક્યાંક વાસના રહી ગઈ હોય તે શ્રીજી મહારાજ એ રિફાઇનરીમાં મોકલે બદ્રિકાશ્રમમાં, ત્યાં શુદ્ધ થાય, પછી ઉપાડે ત્યાંથી ભગવાનના ધામમાં. કહેતા કે જે જીવને ક્યાંક કંઈક વાસના રહી ગઈ હોય અને બીજો જન્મ ભગવાનને ન કરાવવો હોય તો એને પછી બદ્રિકાશ્રમમાં મોકલે, અને બદ્રિકાશ્રમમાં રહી તપ કરી અને પછી શું કરે, ભગવાન પાસે એને ધામમાં લઈ જાય. એટલે મોટી રિફાઇનરી. આપણે આ જમીનમાંથી બધું તેલ નીકળે એ કઈ જમીનમાંથી સીધું પેટ્રોલ ડીઝલ નથી નીકળતું, બધું મિક્સ નીકળે, અને મિક્સ પછી કાચો કહેવાય, કાચો માલ એને રિફાઇનરીમાં મોકલે, ત્યાં શુદ્ધ થાય, પછી બધું જુદું થાય, એમાંથી પેટ્રોલ ડીઝલ જેમ જુદું પડે એમ પછી આ બધો દેહ હોય ને, દેહમાં બધો કચરો ભર્યો હોય એ બધો બદ્રિકાશ્રમમાં ભગવાન સાફ કરાવે અને પછી ત્યાંથી ઉપાડે સીધા અક્ષરધામમાં, અને તે અક્ષરધામમાં રાખે. એટલે મોટી રિફાઇનરી બદ્રિકાશ્રમમાં છે. એટલે સંતદાસ સ્વામી ત્યાં પહોંચ્યા છે, નમસ્કાર કર્યા, ભગવાન સાથે પરસ્પર વાતો કરે છે. પછી તે સંતદાસ પણ ત્યાં જ રહેવા માટે વિચાર કર્યો કે આપણે અહીંયા ત્યારે રોકાઈએ. એમ કરતા કરતા સાંજ પડી ત્યારે સર્વે ઋષિઓ ભગવાનના દર્શન કરવા લાગ્યા.
અને દર્શન કરવા માટે ઋષિઓ આવ્યા. દર્શન કરીને સર્વે મુનિઓ ભગવાનની પાસે બેઠા અને મુનિઓને સંતદાસજી પણ મળ્યા. પછી ભગવાન સંતદાસજીને કહેવા લાગ્યા, જે આ બધા મુનિઓ છે ને કોઈ સામાન્ય નથી. કેવા છે? કહે નારાયણ સુણો સંત, આ તો રુચિ છે ત્યાગી અત્યંત. કોઈકને વીતે વર્ષ બાર, ત્યારે એક દિન કરે આહાર. આમાંથી ઘણા એવા છે કે બાર વર્ષ વીતે પછી એક વાર જમે, બાર વર્ષે એક વાર જમે, એવા ઋષિ મુનિ ત્યાં બદ્રિકાશ્રમમાં બેઠા છે. આપણને 12 કલાક ચાલે, 12 કલાકમાં તો કેટલી વાર આપણે ઉઠલાવ્યું હોય, અને આ તો 12 વર્ષે, 12 દિવસ ન કરી શકે કોઈ, 12 વર્ષે એક દિવસ જમે. કોઈકને વીતે 6 વર્ષ, ત્યારે લાગે ભૂખ ને તરસ. કોઈક જમે વર્ષે 1, ખટમાસ વાળા છે અનેક. ખટમાસ વાળા એટલે 6 મહિના વાળા તો કેટલાય, 6 મહિને જમવા વાળા. કોઈ 1 વર્ષે જમતા, કોઈ 16 વર્ષે જમતા, કોઈ 6 વર્ષે જમતા, અને 6 મહિને 1 વખત જમે એવા તો કેટલા આવી શકે. કોઈ કરે છે મહિનામાં આહાર, પક્ષ વાળા 1000 હજાર. સર્વે ના છે તપમય તન, અંતરવૃત્તિ એ કરે ભજન. જ્યારે ઈચ્છે અન્ન જળ જેહ, આપી જાય સિદ્ધિ સદ્ય તે. એમ વાત કરી નર વીરે, સુણી સંત દાસજી સુધીરે. એમ કરતા વિત્યા કાઈ તન, કર્યું માનસરે જાવા મન. ત્યારે સંતને કહે નર વીર, નાશો નહીં નહીં ખમે શરીર. માનસરોવર જવા પછી વિચાર કર્યો ત્યારે ભગવાને કહ્યું કે નાતા નહીં, તો તમારું શરીર ખમી શકશે નહીં. પછી બીજા ઋષિઓની સાથે સંતાજી માનસરોવરે ગયા. તે સરોવર કેવું કે અનંત લાલ પીળા શ્વેત કમળોથી સુશોભિત, અને ચારે બાજુ અનંત વિવિધ જાતના વૃક્ષોથી વિરાજમાન, અને અનંત હંસ સારસ જળકુકડા કોયલ મોર આદિ પક્ષીઓના મધુર શબ્દોથી શબ્દાયમાન એવા સરોવરને જોઈને સંતદાસજીને નાહવાની ઈચ્છા થઈ. આવું સુંદર શરીર એટલે નાહવાની ઈચ્છા થઈ, ભગવાને તો ના પાડી હતી. ત્યારે સંતને કહે નર વીર, નાશો નહીં નહીં ખમે શરીર. નાતા નહીં, પણ આવું સુંદર સરોવર જોયું એટલે પછી રહેવાય કેમ? એટલે કે એકાદ ડૂબકી તો માળીએ. અને ભગવાને જે વચન કહ્યું હતું તે ભૂલી ગયા. મહારાજ કહ્યું હતું કે ભલે માનસરોવરે જાઓ પણ નાશો નહીં, પરંતુ દર્શન કરીને તુરંત પાછા વળજો. અને એ વાત આ તો સંતાજી ભૂલી ગયા, અને તેમાં નાયા કે તરત જ શરીર ઠરી ગયું. કારણ કે ચારે બાજુ બરફ હોય અને એનું ઠંડુ પાણી, અને એનું આ સરોવર એકલા બરફનું પાણી સમજો, અને એમાં પછી એક ડૂબકી મારે શરીર ઠરી ગયું અને અચેતન થઈને કિનારે પડી ગયા. પછી ઋષિઓએ તાપ કરીને તપાડ્યા, બીજા ઋષિઓ સાથે હતા એમને તાપણું કર્યું અને તપાડ્યા, ત્યારે સચેત થયા. પછી ભગવાન પાસે આવીને સર્વે વૃત્તાંત કર્યું, ત્યારે ભગવાન નારાયણે ઠપકો આપ્યો, ના પાડી હતી ને, ઠપકો આપીને કહ્યું જે તમોને નાવાની ના કહી હતી અને શા માટે તમે નાયા? ત્યારે તે મુનિ કહે છે, હે મહારાજ, એ આપની આજ્ઞાને તો હું ભૂલી ગયો, અને સરોવરની અતિ સુંદરતા જોઈને નાવાની ઈચ્છા થઈ અને નાયો જેથી તકલીફ થઈ.
એવી રીતે તે મુનિ ત્યાં રહેતા તકા ભગવાનના મુખથી અને ઉદ્ધવ નારક નારદાદિક મહર્ષિઓના મુખેથી ભગવાન શ્રી સહજાનંદ સ્વામીના અને ભગવાનના ધામોના સત્સંગના મહિમાને સાંભળતા તકા તે ધામમાં મુનિ સંતદાસજી વળી પાછા 6 મહિના રોકાઈ ગયા. 6 મહિના વીતી ગયા ત્યાર પછી ભગવાન નારાયણ કહે છે, હે મુનિ, હવે તમો અહીંથી જાઓ અને જે ત્યાં છે તે ક્યાંય પણ નથી. દલુજીએ કહ્યું હતું કે જે ત્યાં છે એ ત્યાં જ છે. આજ નારાયણ ભગવાન કહે છે સંતાજીને, જે ત્યાં છે એ ત્યાં જ છે. એટલે કે સર્વે અવતારના અવતારી, સર્વે કારણના કારણ એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ જ્યાં છે એ બીજે ક્યાંય નથી. એમ કહીને 4 ઋષિઓને સાથે મોકલ્યા. એટલે ઋષિઓ તે પથરા નદીને ઉલ્લંઘાવીને પાછા બદ્રિકાશ્રમમાં ગયા અને સંતાજી ચાલતા થયા અને કેટલાક વનો, પર્વતો, નદીઓને ઉલ્લંઘન કરતા કરતા માંતલી નામની નગરીને પામ્યા. તે નગરીના જગજીત નામના કારભારીથી હર સમય સેવાયેલા પ્રતાપબાનુ નામના રાજાને મળ્યા. મહારાજે કહ્યું હતું ને કે રાજાને સત્સંગ કરાવજો, નહીં તો બીજો દેહ ધરવો પડશે. તે રાજાને મળ્યા. તે રાજા હઠયોગી હતા અને પૂર્વના શુભ સંસ્કારને યોગે કરીને સમાધિની ઉત્તમ સ્થિતિને પામેલા હતા, કે જેવા તેવા રાજા હતા નહીં, સમાધિ દશાને પામેલા હઠયોગી તેવા રાજાને મળ્યા. રાજાને સ્વામી સંતાજી મળ્યા ત્યારે રાજાએ સ્વામીનો સારો એવો સત્કાર કરી, આસન ભોજન આદિથી સારી સેવા કરી. પછી સ્વામીએ તેને ભગવાન અને ભગવાનના ધામના દિવ્ય સુખનો ઉપદેશ આપ્યો અને આ લોકના અતિ દુઃખરૂપ એવા રાજ્ય, સ્ત્રી, ધન આદિ સર્વે વિષય સંબંધી સુખમાંથી આસક્તિ તોડાવીને ભગવાન શ્રીહરિના દિવ્ય ચરિત્રોને સંભળાવવા પૂર્વક તે શ્રીહરિના ધ્યાનનો પણ ઉપદેશ કર્યો. તે રાજા સ્વામી સંતાજીના કહેવા પૂર્વક શ્રીહરિનું ધ્યાન કરવા લાગ્યો. કારણ કે રાજાને સમાધિ થતી, સમાધિમાં જાય ખરો, પણ જ્યારે સમાધિમાં જાય ભગવાન સુધી પહોંચવાની તૈયારી કરે ત્યાં રાજાને પછી પોતાનું રાજ્ય, સ્ત્રી, ધન એ બધું યાદ આવતું, કુટુંબ પરિવાર, એટલે ભગવાન સુધી પહોંચી શકતો નહોતો. પણ હવે સંતાજી મળી ગયા, રાજાને ભગવાનની વાતો કરી અને ધ્યાન શીખવાડ્યું અને રાજા પછી સંતાજીના કહેવા પૂર્વક શ્રીહરિનું ધ્યાન કરવા લાગ્યા. ત્યારે એ સમયમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ ગામ ડભાણમાં હજારો હરિભક્તો અને સંતોની દિવ્ય સભામાં સુંદર મણિમય સિંહાસન ઉપર બિરાજમાન અને હજારો હરિભક્તોએ પહેરાવેલા દિવ્ય પુષ્પના હાર ધારણ કરી રહેલા અને કિશોર અવસ્થાએ યુક્ત અને તારામંડળના મધ્યમાં જેમ ચંદ્રમા શોભે તેવી દિવ્ય શોભાયુક્ત એવા ભગવાન શ્રી સહજાનંદ સ્વામીના દર્શન એ રાજાને પોતાના હૃદયમાં થયા. અત્યાર સુધી અને પોતાનો પરિવાર યાદ આવતો હતો, પણ હવે સંતાજી મળી ગયા, સંતની કૃપા થઈ એટલે રાજાને એના હૃદયમાં ભગવાન દેખાણા અને ભગવાન સહજાનંદ સ્વામીના દર્શન એ રાજાને પોતાના હૃદયમાં થયા અને તે રાજાના સહવાસથી 300 મનુષ્ય સમાધિની ઉત્તમ સ્થિતિને પામેલા હતા. બોલો, એ રાજા કેવો બળ્યો હતો! એ રાજાનો સમાગમ બીજા 300 માણસોએ કર્યો તો એ 300 માણસોને સમાધિ થતી. તેને પણ સમાધિમાં ભગવાનના દર્શન થયા. પછી તે રાજા પણ સમાધિએ કરીને શ્રીહરિની મૂર્તિ પોતાના હૃદયમાં અખંડ ધારીને પોતાના પંચભૌતિક શરીરનો ત્યાગ કરીને ભગવદ્ ધામને પામ્યા. ત્યાર પછી સંતાજી ત્યાંથી ચાલતા થયા અને ચાલતા થયા તે હૈદરાબાદને સમીપે જંગલમાં કોઈક મુમુક્ષ યોગીના આશ્રમમાં ગયા. ત્યાં યોગીને પણ 11 નિયમોને ધારણ કરાવી શ્રીહરિના સ્વરૂપનો નિશ્ચય કરાવીને ભગવદ્ ધામને પમાડીને ત્યાંથી ચાલતા થયા તે અવંતી નગરીને પામ્યા. તે નગરીના ચારેય સંપ્રદાયના કોઈક વૈરાગીનું મંદિર હતું, ત્યાં ગયા. ત્યાં 15 દિવસ રહીને ચાલતા થયા
તે 30 કોષ દૂર ગયા ત્યારે પોતાને યાદ આવ્યું જે અરે મારું કૌપિન તો પેલા વૈરાગીના મંદિરમાં રહી ગયું, ત્યાં તો માર્ગમાં આવેલા ચોર લોકોએ પહેરેલા કૌપિન વગેરે લૂંટી લીધા, બીજું રહી ગયું હતું જે પહેર્યું હતું એ ચોર આવ્યા ચોરે લૂંટી લીધું, જેથી નગ્ન દશાને પામેલા મુનિ ચાલતા ચાલતા બારૈયા નામના ગામને ઉલ્લંઘીને આગળ ગતિ કરતા આગળ જંગલમાં કોઈ રામ સનેહી નામના વૈરાગીના આશ્રમમાં ગયા. ત્યાં તે યોગીએ સારો સત્કાર કરીને જમાડ્યા. પછી બીજે દિવસે તે મહંતે બોલાવેલા વાળંદ પાસે આ સંતદાજીનું વતુ કરાવ્યો ત્યારે વાળંદે શિખાએ સહિત વતુ કરી નાખ્યું, ચોટી એ કાપી નાખી. ભૂલી ગયો કે આ સાધુને તો ચોટી જોઈએ, ચોટી છે ને દરેક હિન્દુએ જોઈએ, હિન્દુ હોય એને માથે ચોટી રાખવી. કેમ ચોટી રાખવી? ચોટી શા માટે જોઈએ ખબર છે? ચોટી શું કામ કરે? એન્ટિનાનું કામ કરે. આપણે ઘરમાં ટીવી પહેલાં જૂના જમાનામાં હતા ને, તો ટીવીમાં ચિત્ર આવે, પછી એન્ટિના હોય તો આવે, એન્ટિના ન હોય તો આવે એટલે ખબર છે, પછી થોડું એન્ટિના પવનના કારણે ફરી જાય તો બે માણસ ઊભા રહે, એક ઉપર જાય એક નીચે, થોડું આમ ફેરવજે થોડું આમ ફેરવજે, અને જો એન્ટિના બરાબર હોય તો બરાબર ચિત્ર આવે, એન્ટિના ન હોય તો ચિત્ર આવે. એટલે આ એન્ટિના હોય તો હૃદયમાં ભગવાન દેખાય, બાકી દેખાય. ચોટીનું કારણ એ છે, એન્ટિનાનું કામ કરે એટલે ચોટી રાખવી. હવે ચોટી રહે એવું જ ક્યાં છે, બધું જતું રહેવા માંડ્યું છે, પણ જે એક બે વાર રહે તો એ ચોટીના તો એ ઠીક છે, પણ ચોટી એનું કામ કરે. પણ આ વાળંદે તો સતાનંદ સ્વામીને હાવ બધું મુંડન કરી નાખ્યું, વતુ કરી નાખ્યું, ચોટીએ કાઢી નાખી, વતુ કરીને ઉઠ્યા અને મસ્તક ઉપર હાથ ફેરવ્યો. પછી સ્વામીને જણાણું કે આણે તો શિખાને કાઢી નાખી. પછી વાળંદને કહ્યું છે, અલે આ હું વૈષ્ણવ સાધુ છું, મારી શિખા કેમ કાઢી નાખી? ત્યારે વાળંદે પગે લાગીને કહ્યું જે મારી ભૂલ થઈ, મને એમ હતું જે તમો પણ આ મઠના મહંત સમાન છો, જેથી મારો અપરાધ તમે માફ કરજો. વાળંદે માફી માગી, એને ખબર નહીં કે તમે કેવા સાધુ છો, આ મઠના આશ્રમમાં છો, આ મહંતના ત્યાં છો, એટલે મહંતના જેવા હશો એટલે એને ચોટી નથી, એટલે તમારી મેં કાઢી નાખી, પણ મેં જે અપરાધ કર્યો માફ કરજો. પછી ત્યાંથી રામ સનેહી મહંતે જમાડ્યા અને કહ્યું છે, હે મુનિ આપ આ આશ્રમમાં જ નિવાસ કરીને રહો. ત્યારે સદાનંદ સ્વામીએ રહેવાની હા કહી, આ ભલે રહીશું. ત્યારે બે દિવસ રહી, બપોરે ભોજન કરી અને શિષ્યો સહિત મહંત સૂઈ ગયા ત્યારે સદાનંદજી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા થઈ ગયા અને ચાલતા ચાલતા વડનગરને પામ્યા. વડનગર પછી ત્યાંથી વિસનગર અને અમદાવાદ અને ત્યાંથી જેતલપુરમાં રાત્રે દેવ સરોવરના કિનારા ઉપર રહેલા ગોપુરમાં સૂઈ ગયા. સવારમાં ઉઠ્યા ત્યારે સ્વામિનારાયણ નામ સાંભળીને કેટલાક રમતા બાળકોને પૂછ્યું, પણ સ્વામી આ દેવ સરોવરને પામ્યા ને પહેલા ચાલતા ચાલતા આવતા હતા, ત્યાં આશ્રમમાં રામ સનેહીના આશ્રમમાંથી નીકળી ગયા ને, તો ત્યાંથી જંગલમાંથી ચાલતા ચાલતા સ્વામીની દશા કેવી હતી? કપડાં બપડા તો ચોર લોકોએ લૂંટી લીધા હતા એટલે કશું હતું નહીં, એટલે નગ્ન દશામાં હતા. ચાલતા ચાલતા એક ગામ આવ્યું વચ્ચે અને ગામનું નામ હતું વેરવાળ. સંતાજી ત્યાંથી નીકળ્યા, ગામનું નામ કેવું? વેરવાળ. જો ગામનું નામ જ એવું છે કે વેરવાળ. આપણે કોને કહીએ? હા, કોઈ નથી કહેતા, આ તો વેરવાળે છે, જૂનું એનું વેરવાળે જો અદાવત હશે, આ ગામનું નામ જ એવું. ત્યાંથી સંત દાસજી સધાવ્યા, એક વેરવાળે ગામ આવ્યા, જાલ્યા તસ્કર કરીને તેણે અતિ પ્રહાર કરી બાંધ્યા એણે. અને પછી તો ગામમાં સજ્જન હોય ને દુર્જન હોય, અને ગામના ઓટલે ચાર પાંચ જણા બેઠા છે એવા કુસંગી લોકો, સ્વામીને આવતા જોયા એટલે એને એમ થયું કે કોઈ ચોર આવતો લાગે છે.
दशा तो जुए नहीं के केव चोर से साहब लाश्रम कई नहीं। एले एक जनो बोलो के आ तो के चोर से तो नक्की कई चोरी करशे। तो बीजो कहवा लाग्यो के चोरी करशे एना करता अपने अत्यारे सजा करिए, चोरी करे पहला एने मारिए। तो एक जनो के मारवो नथी, अपने ना हाथ पग कापी नाखीए। अभी वातो करता हता ने तैयार थया पछी तो मारवा माटे जाल्या तस्कर करी ने तेणे अति प्रहार करी बांध्या एणे। हेरू जाणी दिए दुख बहु करे मारवा मन सूबो सहूं। पछी तो मारवा माटे तैयार थया, एक जणो लई आव्यो हथियार अने के हाथ पग कापी नाखे। पर सतानंद स्वामी तो कई बोले नहीं, स्वामीनारायण स्वामीनारायण करे। घणाए तो बे उतावड़ो कोई हतो एने पाटू मारी दीधो, पाटू मार्यू तो स्वामी स्वामीनारायण स्वामीनारायण करे। तो एक जणो बोलो के जो कई पड़ी से मार खाय से पण कई बोलतो ए नथी। पछी जाने से कानू कोई सगुवालू से नहीं, माटे आने मारी ज नाखो। अने ज्यां मारवा जाए त्यां तो सामे थी बे चार माणस देखाणा, एक स्त्री एक पुरुष एक बाई एक भाई। अने पछी आव्या ने होकारो कर्यो, ए केम मारो छो, ओळखो छो आ कोण छे? आ अमारा सगा छे। के पेला के आ तमारो बाप चोर नथी, आ तो अमारा सगा छे। निष्कुळानंद स्वामी लख्यो तेना सगा वाला जन जे ह आव्या नाथ रूप धरी दे हो। मड़ी वड़ी मुकावियो जन चाल्या दास ने दर्शन दई। एना जे चार हता भाई पुरुष ने बाई ने बेन ने, तो ये महाराज ना चारे स्वरूप था। अने संताजी ना सगा वाला थईने आव्या, एक के हूँ नो बाप छू, एक के हूँ एनी माँ छू, एक के हूँ एनी बेन छू, के नो भाई छू। एम कही संताजी ने ए लोको पासे थी मुकाव्या, संताजी ने दिव्य दर्शन दीधा अने चाली निकल्या। संताजी आगळ निकल्या अन चालता चालता पछी अवधनगर थई, विसनगर थई, अमदावाद थई अने जेतलपुरमां रात्रिना समय देव सरोवरना किनारा ऊपर रहेला गोपुरमां सूई गया। देव सरोवर किनारे जे महल छे ने मॉल, ए मॉलमां स्वामी सूई गया। सवारमां उठ्या तारे स्वामीनारायण नाम सांभळीने केटलाक बाळको रमता हता। ए बाळकोने पूछ्यु जे ए बाळको अहीं स्वामीनारायण स्वामीनारायण एवुं भजन कोण करे छे? त्यारे बाळकोए कह्युं जे अहीं आ देव सरोवरना किनारा ऊपर रहेला आश्रममां स्वामीनारायणना संतो हरिभक्तो भजन करे छे। ते सांभळीने संताजी ते आश्रममां गया तो त्यां रहेली भगवानी प्रतिमाना दर्शन करवा लाग्या। त्यारे त्यां रहेला आशाराम शास्त्री तथा आशजीभाई पटेल ए वगैरे हरिभक्तो कहेवा लाग्या जे हे बाबाजी, आम नग्न रहेवाथी तमारुं कल्याण नहीं थाय। ओळख्या नहीं संतदासजी ने, एटले आ तो भक्त हता भगवानना आशारामजी ने। तो क्या के आम नागा फरवाथी के कल्याण नहीं थाय, अने जो नग्न रहेवाथी कल्याण थई जतुं होय तो कूतरा गधेड़ा आदि घणाय पशुओ नग्न फरे छे पण तेने करीने कोईनुं कल्याण थातुं नथी। माटे कपड़ा पहेरो ने स्वामीनारायण भगवाननो आश्रय करीने एमनुं भजन करो जेथी जीवनुं कल्याण थाय। त्यारे संतदासजी कहे छे कि व्रजानंद स्वामी क्यां छे? संतदासजी हामेथी पूछ्यू व्रजानंद स्वामी क्यां छे? त्यारे हरिभक्तो कहे छे कि व्रजानंद स्वामी ने तमे क्यांथी ओळखो? त्यारे ते मुनि कहे छे हूँ व्रजानंद ने ओळखू छू अने मुक्तानंद नित्यानंद रामदास स्वरूपानंद सर्वे ने ओळखू छू, माटे मने व्रजानंद स्वामी ने बताओ। त्यां व्रजानंद स्वामी आव्या, बन्ने परस्पर मळ्या अने व्रजानंद ने पूछता कह्युं जे हूँ तो संतदास छू, हूँ भूज थी श्रीजी महाराज ने आज्ञा थी बद्रीधाम गयो हतो अने त्यांथी जाऊं छू। पछी व्रजानंद स्वामी वस्त्रों पहेरवा आप्या अने भोजन कराव्या। पछी पूछू जे रामदास भाई तथा मुक्तानंद स्वामी तथा नित्यानंद स्वामी क्या छे? तारे व्रजानंद स्वामी कहे जे तो डभाण गाम मां छे।
तारे मुनि कहे जे मारे ते संतों ने मळवू छे। पछी व्रजानंद स्वामी पोतानी साथे रहेला स्वरूपानंद स्वामी ने ते संतदास जी नी साथे जवा माटे कह्यु। त्यारे स्वरूपानंद स्वामी जवा तैयार थया त्यारे व्रजानंद स्वामी कह्यु जे हे संतदास जी आ स्वरूपानंद स्वामी साथे रहेजो अने ते कहे तेम करजो। पछी त्यांथी ते डभाण गया अने त्या 100 संतोनी साथे रामदास भाई नित्यानंद स्वामी मुक्तानंद स्वामी वगैरे संतो हता तेने मळ्या 100 साधु अने आ मोटेरा 3 एमने मळ्या अने ते संतोए भोजन कराव्या अने तेनी साथे रह्या। सर्वे संतो परस्पर मळ्या पछी सर्वे संतोए पूछता संदाजीए जे माटे पोताने श्रीहरि भद्रिकाश्रम मोकल्या हता ते सर्वे वृत्तांत संदाजीए कह्यो। ते सांभळीने सर्वे अति प्रसन्न थया। पछी त्या 8 दिवस पर्यत रह्या 8 दी रोकाया। पछी कह्युं जे सहजानंद स्वामी क्यां छे महाराज क्यां छे मारे दर्शन करवा छे माटे दर्शन कराओ। त्यारे रामदास भाई अने नित्यानंद स्वामी साथे चालता थया ते फरता निंगाळा गया। निंगाळा गया त्या नदीमां सर्वे सवारमां स्नान करवा लाग्या अने त्या बीजा संतो स्नान करे छे। तेवामां स्नान करता करता संदाजी तो अचानक एमने एम भीने कपड़े दौड़ा। बीजा तो हजू स्नान करे पण संदाजी तो एवा ने एवा भीना भीना कपड़े दौड़ा त्यांथी दोट लगावी। ते दौड़ता दौड़ता आगळ कोई पुरातन अने जोरदार अति मोटू लीमड़ानुं वृक्ष हतुं ने तेने भटकाणा सीधा त्यां जईने भटकाणा तो ते स्वामीना शरीरना हड़शेलाथी लीमड़ानुं झाड़ ककड़े ककड़ा करतु मूड़ माथे उखड़ी पड़ू नीचे। केवा भटकाणा हे वर्षो पुरानो लीमड़ानु झाड़ केवु अड़ीखम ऊभू होय अने संदाजी अने भटकाणा ते लीमड़ानु झाड़ पड़ू पृथ्वी पर। स्वामी तो तेने नहीं जोता तका पोताना ध्यान में दौड़ा जता था। भले झाड़ पड़ी गयो अने ए स्वामी तो दौड़ता जता। त्यारे स्नान करता नित्यानंद मुनि एमने एम भीने कपड़े दौड़ा अने तेनी आगळ जईने बे हाथ पोळा करीने रस्ते आड़ा उभा रही गया। उभा रहो क्या दौड़ो छो के आगळ आम उभा रही गया। अने पछी मोटा स्वामी रामदास जीए तमोने कह्यु हतु जे तमो आ स्वरूपानंद स्वामी रहेजो ते वचन भूली गया। तमने कह्यु हतु ने व्रजानंद स्वामीए के आ स्वरूपानंद स्वामीनी साथे रहेजो। त्यारे पासा वळ्या। आवी अलक्षण स्थिति हती एमनी विलक्षण स्थिति में अखंड विचरण करता क्या जव क्या नहीं एटले आम संतो खबर राखता अने कहता कि आ रीते ज रहेजो आमने मरजो आमनी साथे रहेजो। त्यारे पासा वड़िया पछी सर्वे संतो त्यांथी चालता थया ते वणथलीना मार्ग में भयंकर बावड़नो कांटो संदाजीना पग में बेसी गयो। त्यारे सर्वे संतो तेने बेसाड़ीने पगमांथी कांटो काटवा माड्या। त्यारे संदाजी कहे जे आ तमो शू करो छो पगमांथी कांटो काटता हता। संदाजी के आ शू करो छो तो संतो के हे स्वामी तमारा पगमां जोरदार भयंकर कांटो भोकाई गयो छे तेने अमो काढ़ीए छे विचारो कांटो वाग्यो छे। तो संदाजी ने खबर नथी मारा पगमां कांटो वाग्यो छे केवी दशा छे। देह दशा हती ज नहीं देहदशा निष्कुळानंद स्वामी पहला ज कह्यु ने कि संदाजी केवा हता देहदशा ने भूली गया छो जरा एमने खबर नथी कि हूँ कोण छू। ते दीना तन भान भूली थया ते तदरूप एवा संदाजी तन भान भूली गया छो। संदाजी तो उभा थईने एक मोटो पत्थर हतो तेमांथी जोरथी पग पसाड्यो अने चालता थई गया। पग वागे कांटो वाग्यो हो तो काटता हता। संतोने एक बाजु करी उभा थया अने मोटो पत्थर हतो आम पग पसाड्यो। पग पसाड़े शुं थाय जाणे दीवालमां खीली मारता होय ने एम खीली जेम दीवालमां घुसी जाय एम जे कांटो हतो आखो पगमां अंदर घुसी गयो। अने पछी त्यांथी चालता थया ते सीधा कार्याणीमां आव्या। त्या दाहा खाचरना दरबार में बिराजमान एवा श्रीहरिना दर्शन कर्या। श्रीहरि आसन आपीने बेसाड़िया
પછી સુંદર ભોજન પોતે જમીન સંદાસજીને જમાડ્યા. પછી શ્રીહરિએ પૂછ્યું કે બદ્રી સંબંધી સર્વે વૃત્તાંત કહો, અને પછી ભગવાનના પૂછવાથી સર્વે બદ્રી સંબંધી વૃત્તાંત કહ્યું. બીજા સંતોએ પણ લીમડાનું ઝાડ પડી ગયું, કાંટો વાગ્યો, તે સર્વે વૃત્તાંત કહ્યું કે આ સ્વામી તો દોડ્યા ઝાડને ભટકાણા, લીમડો પડી ગયો પણ એમને ખબર નથી કે છે. પછી તો કે પગમાં કાંટો વાગ્યો, અમે કાઢવા ગયા તો કાઢવા ન દીધો, અને પછી પથ્થરથી પસાડ્યો પગ અને કાંટો અંદર ઘૂસી ગયો. કે આ બધું વૃત્તાંત બીજા સંતોએ મહારાજને કહ્યું ત્યારે શ્રીહરિ કહે છે આ મુનિ તો વૈરાટ નારાયણની સાથે એકાત્મતાએ યુક્ત વર્તે છે. કોની સાથે? વિરાટ નારાયણની સાથે. જેથી લીમડો કે કાંટાની એને શી ગણતરી? પછી શ્રીહરિએ કહ્યું છે હે મુનિ, હવે તમે જ્યાં ત્યાં ફરવાનું છોડીને આવી સત્સંગમાં રહો. ત્યારે મુનિ કહે છે ભલે રહીશ. એમ કરતા કરતા 8 દિવસ થયા, એટલે સવારમાં ઉઠતાની સાથે ચાલતા થઈ ગયા. મહારાજ કીધું કે હવે એ રહો, ફરફર ન કરશો. મહારાજને કે ભલે અહીં રહીશું, કંઈ વાંધો નથી. અને પછી તો 8 દિવસ રહ્યા, પછી સવારે ઉઠ્યા, ઉઠતાની સાથે ચાલતા થઈ ગયા તે ભીત શ્વાસા નીકળ્યા. હા, દરવાજાની જરૂર નહીં, બોલો, દિવાલ સીધા શોસરા બારે નીકળ્યા, ક્યાંય દૂર નીકળી ગયા. ત્યારે શ્રીહરિની આજ્ઞાથી સોમલા ખાચર, સુરા ખાચર વગેરે ઘોડેસવારો ઘોડા દોડાવીને પાસા વાળી લાવ્યા, પાસા લઈ આવ્યા. દશા કોઈ ભાન જ નથી કે હું શું કરું છું, ક્યાં જાઉં છું, ક્યાંથી નીકળ્યો, દેહ દશા છે જ નહીં. મહારાજે આજ્ઞા કરી એટલે વળી પાસા લઈ આવ્યા. પછી શ્રીહરિએ કહ્યું છે હે મુનિ, તમોએ કહ્યું છે હવે તમારી આજ્ઞાથી આ સત્સંગમાં સંતોની સાથે રહીશ, અને એકલા કેમ ભાગી ગયા? મેં કહ્યું કે હવે અહીં રહો, સત્સંગ કરો, તો એ વખતે હા પાડી, તો હવે એકલા ભાગી કેમ ગયા મહારાજે આવું પૂછ્યું. ત્યારે તે મુનિ કહે છે હે મહારાજ, મને તો કાંઈ ખબર નથી, મને તો કાંઈ ખબર નથી, હું તો તમારી ઘોડીની જેમ જ્યાં દોરો ત્યાં જાઉં છું. મને તો કાંઈ ખબર નથી, જેમ તમે ઘોડીને દોરો અને ઘોડી ચાલે એમ હું એ રીતે જ દોરાવું છું, કારણ કે મારા માલિક તો આપ જ છો. ત્યારે શ્રીહરિ કહે છે હવે તમારે ક્યાંય જવું નહીં, ચૂકી ના પાડી, હવે તમારે ક્યાંય જવાનું નહીં. ત્યારે સંતાજી કહે છે સારું. એમ કરતા થોડાક દિવસો વીત્યા બાદ નદીમાં શ્રીહરિ પાર્ષદો સંતોની સાથે નાવા ગયા, ત્યારે સંતાજી તો ત્યાંથી ઉતાવળા ચાલી નીકળ્યા. ત્યાંથી વળી પાછા સંતાજી ઉપડી ગયા. કહે છે આ મેં સાધુને દેખ્યા, પણ તમે આ તમારા ઘોડાથી પહોંચી શકશો નહીં. ચાલી નીકળ્યા એટલે રસ્તામાં કોઈ સાધુને જોયા, કોઈને પૂછ્યું કે કોઈ સાધુને જતા જોયા? એટલે પછી એણે કહ્યું કે આ જોયા તો ખરા, મેં સાધુને જતા દેખ્યા, પણ તમે આ તમારા ઘોડાથી એને પહોંચી નહીં વળો, એટલી ઝડપે ચાલતા હતા. કારણ કે તો જેમ ધનુષમાંથી છૂટેલું તીર એવી ગતિ, આકાશમાં ગતિ કરે તેમ આકાશમાં ગતિ કરતા મેં જોયા. પછી ઘોડેસવારો પાસા વળીને શ્રીહરિને વાત કરી, ત્યારે શ્રીહરિ કહે છે તો સર્વે આવરણે રહીત દેહે યુક્ત જેનું શરીર, એવા સંતાજીનું વિચરણ દરેક જીવોના શ્રેય માટે છે, માટે હવે તે સંત પાસા નહીં આવે. મહારાજ કે હવે પાસા નહીં આવે, ફરવા દો. કે આવા સમર્થ સંતાજીનો પરચો નિષ્કુળાનંદ સ્વામી કે મેં તમારા પ્રત્યે કહ્યો જ. આવા તો અનેક સંતાજીના પરચા છે, પણ નિષ્કુળાનંદ સ્વામીએ પ્રથમમાં જ કહ્યું ને કે હું કહું છું તમને લવલેશ છે ઘણું, પણ હું તો થોડુંક જ કહીશ. પછી આગળ વાત કર્યો છે હવે બીજી નિષ્કુળાનંદ સ્વામી. દિયે પરચા દાસને દિન બંધુ દયાળ, જોઈ સામરથી શામની મન મગન રહે મરાળ, જણ જણ પ્રત્યે જૂજવા આપી પરચાય પાર, તેણે ખુમારી તનમાં મન મસ્ત રહે નરનાર. વળી કહું એક વાર્તા
विध विध करी वखाण साभळजो सौ श्रवणे सत्यवादी जन सुजान मोटा संत महाराजना अने वंदु हूँ व्यापकानंद तेने कीर्ति सुनता आवे उर मायानंद मोटा संत महाराजना वंदु हूँ व्यापकानंद निष्कुळानंद स्वामी के एवा मोटा संत से हूँ एने वंदन करूँ छू एनु नाम से व्यापकानंद धन्य संत ते व्यापकानंद जन सुखदाई जगवंद त्रिस संत गुणे ते तो शोभे काम क्रोध लोभ मन क्षोभे अष्ट सिद्धि नव निधि माड़े तेने देखीने चितन चढ़े एवा संत शिरोमणि सारा ध्यानवान प्रभु जी ने प्यारा थई जे दीनी सहज समाध डीठी सामर्थि श्री हरि अगाध सर्वे लोक धाम धाम धाणी जानी सामर्थि महाराज ताणी निष्कुळानंद स्वामी कहे छे के हवे व्यापकानंद स्वामी ने श्रीजी महाराजे जे परचो आप्यो व्यापकानंद स्वामी द्वारा एनी तमने वात कहूं दिया परचा दिए परचा दास ने दिन बंधु दीन दयाल जोई सामर्थि श्यामनी मन मगन रहे मराड़ एक मोटा संत हता जेनु नाम हतु व्यापकानंद स्वामी अने साधुना लक्षणे युक्त अने एने क्यारे अष्ट सिद्धि के नव निधि नो योग एकांत में थाय तो पण तेमा लोभाय नहीं अने काम क्रोध लोभ मोह मान आदि दोषे थी रहित हता अने हमेशा श्रीहरिना ध्यान परायण रहता अने ज्यार थी एने श्रीहरिना दर्शन थया त्यारथी जेने समाधि दशा प्राप्त थई हती जारे समाधि करीने देलोक में जाए सर्वे गोलोक वैकुंठ श्वेत द्वीप आदि धामों में जईने सर्वे देवों में अने धामोना मुक्तों में अने धामाधिपतियों में जे सामर्थ्य ऐश्वर्य प्रताप ने जोता हता ते सर्वे प्रताप श्रीजी महाराज नो छे एम मानता हता अने सर्वेना कारण सर्व अवतारों अवतारी श्रीजी महाराज छे एम मानता हता अने एने देह दशा तो हती ज नहीं अने ते आत्मा कार्य हमेशा वर्तता हता एवा सर्वे संतों मा शिरोमणि एवा संत हता ते भगवान श्रीहरिनी आज्ञा थी जीवोना कल्याण माटे पृथ्वी उपर विचरता थका क्यारेक उत्तर देश मा फरता हता अने त्या एक भयंकर जंगल आव्यु तेने उल्लंघीने आगळ चालता एक आसुरी देश मा नखलव एटले लखनऊ लखनऊ शहर आव्यु ते शहर नो राजा मुस्लिम हतो अने तेनो दीवान वणिक वेणीराम हतो ते दीवान एक समय कई गुना मा आव्यो ए दीवान ने एम हतु के दीवान सारी रीते काम करतो पर राजा मुस्लिम हतो एले राजा ने एम थतु के काई वाक मा आवे आ दीवान तो पछी एने मुस्लिम करी नाखू दीवान हिंदू हतो एने गमतु नहीं पर वाक मा आवे तो काई पछी के एनु हूँ करू बाकी वाक मा ना आवे त्या सुधी तो कशु थाय एम हतो नहीं એટલે સ્વામી લખે છે નિષ્કુળાનંદ સ્વામી કે એક ધન આવ્યો વાંક માઈ કર્યો બંદીવાન રાય ત્યાં બહુ ધન બંદી ખાને રહ્યો ત્યાર પછી દંડ તેને થયો
ठेराविया रुपया करोड़ी लई जामीन ने मुक्यो सोड़ी मास एक नो कर्यो ठेराव भरे रुपया तो नहीं दावो नहीं तो करिए मुसलमान एवी रीतना लीधा जमान मोटा शेठ ना गळा मा नाखी सोड़ो वणिक सायदी राखी पछी तेने दंड देवा काज वेचो घर नो सर्वे समाज घणा रुपया घर ना दीधा बीजा ऊची उधारे ते लीधा तो ये दंड पूरो नव थयो देता देता अधूरो ज रयो पछी वणिक मरवा विचार आव्यो शिवालय पूरबार दिए प्रदक्षिणा ने पोकारे आव्या कष्ट थी कोण उगारे हवे मारे कष्ट आवी पड्यू छे मने कोण आमाथी उगारशे दंड भरी शकाय तेम नथी अने राजा मने मुसलमान करशे तो आ लोकमां सर्वे ने मोढ़ू केम देखाड़ीश आथी करता आत्महत्या करीने आ देह ने पाड़ी नाखवो शू खोटो के छे समाज में आबरू जाए हिंदू मटवू अने मुसलमान थवू एना करता तो आ देह ने पाड़ी दिए कि आत्महत्या करी नाखे अने आवो विचार करीन पूरनी बार आव्यो एक शंकरनु मंदिर हतु अने त्या प्रदक्षिणा करे छे अने पुकार करे छे के ते आवीने प्रदक्षिणा करता करता रड़े छे ने रड़ता रड़ता पुकार करे शू कहे छे हाय हाय हिंदू धर्म जाशे हाय मन खो राम थाशे एम शोकमा करे पोकार दीठा संत तिया दोय ठार तेमा वडेरा व्यापकानंद तेने देखीने पाम्यो आनंद पछी हाथ जोड़ी लाग्यो पाया रुवे नयने नीरन माया हाय हाय हिंदू धर्म जाशे हाय मन को हराम थाशे निष्कुळानंद स्वामी के ते वणिक आवी रीते रुदन करतो हतो त्यां एने जीववानी आशा समान बे संत देखाणा अने एना हृदयमां एम थयुं जीववानी आशा समान बे संत देखाणा एटले के हवे मारुं कंईक काम थशे आ संत मने मळ्या छे संतने देखीने संतना हृदयमां पण दया आवी गई संते पण आने जोयो वणिकने दीवानने जोयो એટલે સંતને દયા આવી ગઈ કારણ આપણા શાસ્ત્રો કે સંત કેવા હોય સંત હૃદય નવનીત સમાના સંત હૃદય નવનીત સમાના માખણ જેવા કોમળ હોય એટલે એને દયા આવી ગઈ અને પૂછ્યું અરે તમે કોણ છો અને આમ રડ્યો છો શા માટે કેમ રુદન કરો છો ત્યારે તે વણિકે પોતાનું સગળું વૃત્તાંત કંઈ સંભળાવ્યું ત્યારે વ્યાપકાનંદ સ્વામી કરે અરે તમે શોક શા માટે કરો આટલી નાની વાતમાં મરવા નીકળ્યો લે વ્યાપકાનંદ સ્વામી કે આટલી નાની વાતમાં તું મરવા નીકળ્યો છે અરે મરાય ખરું કરોડ રૂપિયા હમણાં ભરાઈ જશે એને ખબર નથી કરોડ રૂપિયા એટલે કેટલા થતા હશે એની પાછળ કેટલા મીંડા આવતા હશે અને અત્યારે કદાચ કે ઓ કરોડ રૂપિયા એટલે કાંઈ નથી
આ સમયમાં અત્યારે આપણે કોઈને કહેવા કરોડ રૂપિયા ચિંતા ન કરવી, કરોડ હમણાં ભરાઈ જાય તો બરાબર છે, પણ એ સમયમાં વ્યાપકાનંદ સ્વામી કે કરોડ રૂપિયા, કરોડ કોને કીધા, કરોડ રૂપિયાની વાત છે, અને વ્યાપકાનંદ સ્વામી કે આટલી નાની વાતમાં શા માટે તું આમ ઉદાસ થઈ ગયો, શા માટે આમ મરવા નીકળ્યો છે, ચિંતા ન કરીશ. પણ સ્વામી કરોડ રૂપિયા ક્યાંથી લાવું, ચિંતા તો થાય ને, ચિંતા મને મરવાની નથી, ચિંતા મને એક જ વાતની છે કે આ જો કરોડ રૂપિયા નહીં ભરાય, હવે બે દી બાકી રહ્યા છે, એક માસનો ઠેરાવ કર્યો હતો મહિનાનો, એમાં બે દી બાકી રહ્યા, હજુ કાંઈ વેત પડ્યો નથી, અને કરોડ રૂપિયા નહીં ભરાય તો પછી મને મુસલમાન કરશે, ચિંતા મને એ વાતની છે કે હિન્દુ મટીને મારે મુસલમાન થવું પડશે. પછી તો વણિકની વાત સાંભળી, કહી વણિકે પોતાની વાત, સુણી સંતે તે સર્વે વિખ્યાત. ચિંતા ન કરીશ કહે છે, તું કઈ ફિકર ન કરીશ. કેમ? પછી વ્યાપકાનંદજી કહે, સ્વામી નારાયણ નામ લહે, એ ધાર નિયમને કર સત્સંગ, થઈશ સુખીઓ સર્વે અંગ. પછી તેણે તેમ જ કર્યું, સુત નારી સહિત નિયમ ધાર્યું. આવ્યો વણિક સંતને ચરણે, ત્યારે વિચાર્યું અસરણ શરણે. હવે એ સાધુએ કહ્યું કે સ્વામિનારાયણનું નામ લે, ચિંતા ન કરીશ, સર્વે અંગે સુખીઓ થઈશ. અને પછી તો જોડીમાંથી કાઢી કંઠી, અને કાળ માયા પાપ કર્મ યમદૂત ભયાદ હમ કહીને એના ગળામાં નાખી કંઠી. આજથી વણિક પૂછે, મારે શું કરવાનું? કાંઈ કરવું નથી, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કર. અને સૂત સહિત, એની નારી સહિત, એના દીકરા સહિત બધાએ કંઠી ધારણ કરી, અને પછી અખંડ સ્વામિનારાયણ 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 નામ જપવા લાગ્યો છે, બસ બીજું કાંઈ નહીં, અખંડ સ્વામિનારાયણ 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 કરે. અને એક સાધુએ ભગવાનના શરણમાં ને મૂકી દીધો, તો ભગવાનને ચિંતા થઈ આવી કે હવે મારે આના કરોડ રૂપિયા ભરવા તો પડશે. હવે કરવું એ હનું કાજ, થયા સાબદા પોતે મહારાજ. ભગવાન પોતે હવે સાબદા થયા, કારણ સાધુએ કહ્યું કે એ ભગવાનના શરણે છે તું આથી હો, હવે તારે ચિંતા નથી. જો ચિંતા જેની ભગવાન કરે એને પછી ચિંતા રહેતી. વ્યાપકાનંદ સ્વામી કે તું ચિંતા ન કરીશ, જે ચિંતા કરનાર છે એના માથે નાખી દે, આપણે કઈ ચિંતા રાખવાની નહીં. કારણ કે ચિંતા કેવી છે, ચિંતાના માથેથી એક મીંડું જ કાઢી નાખો એવી ચિંતા છે. ચિંતા ચિતા સમાન છે, માટે ચિંતા ન કરવી. કઈ પણ મુશ્કેલી આવે, કઈ પણ જીવનમાં થાય તો આપણે ચિંતા નહીં કરવાની. ચિંતા કોણ કરે? આપણો ભગવાન. આપણે આપણા ભગવાનના માથે સોંપી દેવાનું કે પ્રભુ મારા માથે જે આવ્યું એ તમારી જેવી મરજી હોય એવી, પણ એ તમને સોંપું છું, તમારે કરવાનું. જો નરસિંહ મહેતાને કઈ ચિંતા હતી, એના વૈવાહીમાંથી આવ્યો કાગળ માણેકનું મામેરું કરવાનો, મોટું લિસ્ટ હતું, તો માણેક મેથી એ લિસ્ટ વાંચવા લાગ્યા, અને નરસિંહ મહેતાની આગળ કે આટલી 51 સાડી જરીની કોરવાળી સોનાના તારવાળી આવું બધું લખેલું, અને પછી એમાં એક એક લિસ્ટ વાંચે. નરસિંહ મહેતા કે હરે હરે, પેલા કે મેતી વાંચે, નરસિંહ મહેતા કે હરે હરે. પછી બધું પૂરું થયું, એમાં છેલ્લે લખ્યું, તું કાંઈ ન મળે તો બે પથરા લાવજો, એ કટાક્ષમાં લખ્યું હતું. જાણતા હતા કે અમારા વેવાઈની પાસે તો કાંઈ છે નહીં, એના સંપત્તિમાં શું છે, ઝાંઝ ને પખાજ, એ સિવાય બીજું કાંઈ નથી. એટલે કે કાંઈ ના મળે તો છેવટે બે પથરા લાવજો. અને પછી આ છેલ્લું પૂરું થયું, નરસિંહ મહેતાના હાથમાં લિસ્ટ દીધું, મહેતાજીએ ભગવાનના ચરણમાં મૂકી દીધું, આ લે, આ તારે પૂરું કરવાનું છે. અને પછી કીર્તન ગાવા લાગ્યા, તો ભગવાને કેવું મામેરું કર્યું, લિસ્ટથી એ બમણો, અને પથરા લખ્યા હતા તે બે ભગવાન સોનાના પથરા લઈ ગયા.
પથરા શું ખાલી પથરા આપું કે મારી કુંવરનું મામેરું જે મારા મહેતાના ઘરથી જેવું મામેરું જતું હોય તો એમાં કંઈ બાકી હોય? એ પણ ચિંતા ક્યારે? ભગવાનને સોંપી તો કામ થયું, મહેતાજી પોતે ચિંતા કરી હોત તો? એના પિતાનું શ્રાદ્ધ કરવાનું હતું, મેતી કે જાઓ ઘી લઈ આવો, તપેલી લઈને ઘી લેવા ગયા, રસ્તામાં હરિજન વાસ આવ્યો અને ત્યાં કોઈના પિતાનું શ્રાદ્ધ કરવાનું હશે ને, મહેતાજીને જોયા, મહેતાજી આજ મારા પિતાનું શ્રાદ્ધ છે તો એ કીર્તન નહીં કરો? મહેતાજી કે કેમ ના કરું, હરિના કીર્તન તો ગાવ, અને તપેલી મૂકી એક બાજુ, અને મહેતાજી તો લાગી ગયા કીર્તન ગાવા, ગેરીના પિતાનું શ્રાદ્ધ. માણેક મેથી વિચાર કરે કે આ મહેતાજી ક્યારે આવશે ને શું થશે ને, આ કીર્તન ગાય તો ભગવાન દ્વારકાધીશને ચિંતા થઈ કે આ એના બાપનું શ્રાદ્ધ મૂકીને કોકના બાપના શ્રાદ્ધમાં કીર્તન ગાય છે તો મારે હવે એનું કરવું પડશે. અને ભગવાન પોતાની રાણી રુક્ષ્મણીજીની સાથે આવી ગયા ઘરમાં, અને પછી તો મહેતાજીનું રૂપ લીધું, અને કેવા કેવા સોનાના પાટલા ને સોનાની થાળીઓ ને એ બધું ઘરમાં ગોઠવાઈ ગયું. માણેક મેથી વિચાર કરે કે આ મહેતાજી બધું લાવ્યા ક્યાંથી, લેવા ગયા હતા ઘી અને આ બધું શું? અને પછી તો માણેક મેથી વિચાર કરે ને ત્યાં પેલા ભૂદેવો બધાને કહી આવેલા જમવા માટે, આખી નાગરી નાતને, બધી આખી નાગરી નાત આવી અને એને સરસ મજાના કપડાં. આ મહેતાજી કે માણેક અંદરથી આ કપડાં લઈ આવો, ધોતી લઈ આવો. માણેક કે અંદર જા, મારે પહેરવાનું ફાટેલું છે ને ધોતી ક્યાંથી લાવું? ત્યાર પછી પેલા માણેક મેથી કે જાઓ લઈ આવો. માણેક મેથી જાય અંદર, જુએ તો આ પટારામાં ધોતીઓ નવી નવી પડેલી, સાડીઓ નવી નવી પડેલી, એ લાવીને આપીને બધા ભૂદેવોને પહેરાવી અને ગોરાણીઓને પહેરાવી. અને પછી જમવાનો સમય થયો એટલે મહેતાજીના રૂપમાં ભગવાન કે માણેક પેલા અંદર સોનાના પાટલા પડ્યા છે ને લાવો. માણેક વિચાર કરે લાકડાના ઠેકાણા નથી, સોનાના પાટલા પણ પેલા પીતાંબર પટારામાંથી નીકળેલા ને, એટલે પછી પાછા ગયા, જોયું તો સોનાના પાટલાનો એ થપ્પો લાગેલો, એક એક પાટલો ઢાળી દીધો, એક પાટલો જમવા, એક પાટલો બેસવા, સોનાની થાળીઓ મૂકી અને ભૂદેવોને બેસાડ્યા. મહેતા નરસિંહ જમાડ્યો છે અને પછી કે જમવાનું અને આ થાળીઓ પાટલા બધું સાથે ઘેર લઈ જવાનું. અને વાહ વાહ થવા લાગી મહેતાજીની તો બધા ગયા. અને એ આ બાજુ કીર્તન પૂરા થયા, તપેલી યાદ આવ્યું, આજ મારા બાપનું શ્રાદ્ધ છે કે હું તો ઘી લેવા નીકળ્યો હતો. અને પછી ગયા ઘી લેવા, દુકાનદારને ત્યાં ગયા કે તપેલી એમ કહ્યું, શેર ઘી આપ ભાઈ, આજ મારા પિતાનું શ્રાદ્ધ છે. ઘી લઈને ઘેર આવ્યા અને માણેક મેતીને કે લે મેતી આ ઘી લઈ આવ્યો, કર લાડુ. માણેક મેથી કે ઘી લઈ આવ્યા, તમે હતા ક્યાં? આ તો બધું પતી ગયું અને કેવું તો શ્રાપ થયું, આખી નાતમાં વાહ વાહ થઈ ગઈ આપણી. અને મહેતાજી કે મેતે એ જે આવ્યા હતા એને તું કઈ ટુકારે બોલી તો નહોતી ને? નરસિંહ મહેતા કે ભલે આપણું શ્રાદ્ધ થઈ ગયું પણ મેથી તારો સ્વભાવ છે, તું મને ટુકારે બોલે છે, તું મને વઢે છે, એ તે કઈ કહ્યું તો નહોતું ને? માણેક મેથી કે હું તો તમને કહું એમ કહું જ ને. અરે મેથી એ હું નહોતો, એ તો મારો દ્વારકાધીશ હતો. જો ભગવાનને જેણે ચિંતા સોંપી હોય એને પછી બીજી કાંઈ ચિંતા રહેતી નથી, એની ચિંતા ભગવાન કરે, આપણે કાંઈ ચિંતા કરવાની નથી. આજ વ્યાપકાનંદ સ્વામીએ આ જીવને ભગવાનના શરણે મૂકી દીધો, વણિકને કહ્યું લે ભગવાનનું નામ, તારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, એ ભગવાન બધું પૂરું કરશે. નિષ્કુળાનંદ સ્વામી કહે જ્યારે સંતોએ તેને વચન આપ્યું ત્યારે તમો ભગવાનને સંભાળીને ભજન કરો, ભગવાન તમને સુખી આકર્ષે અને તમારા કરોડ રૂપિયા દંડ ભગવાન સ્વામિનારાયણ ભરી દે છે. તે સમયે ગઢપુરમાં વિરાજમાન એવા સ્વામિનારાયણ ભગવાને વિચાર કર્યો જે મારા સંતે વણિકને વચન આપ્યું છે તે તમારો દંડ ભગવાન ભરીને તમને સુખી કરશે. હવે એનું કાજ મારે પોતાએ કરવું પડશે. હવે કરવું એ હનું કાજ, થયા સા બધા પોતે મહારાજ. એનું કામ કરવા ભગવાન પોતે સાવધા થયા ને વણિકનો વેશ લીધો. વાલે લીધો વણિકનો વેશ,
बाध्यु सुंदर मोड़ी रुशीश पहरी अंगर की लाबी बाय चार विशार लड़सड़े पाय बाध्यो कमरे कसुंबी कणो सोनेरी शेड शोभे से गणो तेमा खोसी से सुंदर दोत खंभे दूसालो जीने रे पोत काई बोले मुखे ती तो तड़ियूं लीधा रुपया भरी को थड़ियूं लीधा सेवक संगे बेचार आव्या श्यामरो शहर मोजार भगवान आव्या शहर मोजार केवा भगवाने वणिक नो वेश लीधो अने मुक्ति केवू बोले जो तोतरू मोटा शेठ थया पण तोतरू तोतरू बोले आवो वेश भगवाने धारण करी અને રૂપિયાની કોથળીઓ સેવક પાસે ઉપડાવી અત્યારે તો કરોડ રૂપિયા પાકીટમાં મૂક્યા હોય દેખાય નહીં પણ એ જમાનામાં તો કરોડ રૂપિયા કઈ નોટો હતી નહીં ચલની સિક્કા અને જાણે નવા નકુર સાપ્યા હોય ને એવા ભગવાને કોથળીઓ ભરાવીને ગાડું ભર્યું બે ચાર સેવકો સંગે લીધા હવે સામાન ઉપાડે કોણ ગણે કોણ એટલે ભગવાને બે ચાર સેવક સાથે લીધા અને શહેરની મોજાર પહોંચી ગયા અને સીધા રાજાના ભુવનમાં જઈને રાજાને કહ્યું છે હે રાજન જાગો અમો દીવાન વેણીરામનો દંડ ભરવા માટે આવ્યા છીએ માટે લ્યો તમારા રોકડા રૂપિયા અને આપો પાવતી અને તેના ઘરનો ચોપડો એમ કહીને ઉપર વેણીરામનું જેમાં નામ લખ્યું છે એવા રૂપિયાની ભરેલી થેલીઓ પાછું ઉપર વેણીરામ નામ લખ્યું હતું થેલી ઉપર એવી થેલીઓ રાજાની આગળ મૂકી અને લ્યો ઘણો કરોડ રૂપિયા અને આપો પાવતી હવે મહારાજ કે અમે શું લેવા ગણીએ ગણ તારે ગણવી હોય તો કરોડ રૂપિયા છે આ કોડીઓ બધી તું ગણ અને પાવતી લાવ અને રાજાની આગળ મૂકીને કહ્યું કે તમારા કરોડ રૂપિયા ગણી લ્યો ને તેની પાવતી અને ખત તત્કાળ આપો અને અમોને જવાની ઉતાવળ છે એટલે રાજાએ રૂપિયા ગણીને પાવતી કરી આપીને પૂછ્યું કે તમે કોણ છો રાજાએ પૂછ્યું કે આ રૂપિયા ભરવા આવ્યા તમે તો તમે છો કોણ અને તમારે ને વેણીરામને શું સંબંધ છે જો અહીં શીખવા જેવી વાત છે રાજાએ પૂછ્યું તમે કોણ છો અને તમારે ને વેણીરામને સંબંધ શું ત્યારે શ્રીહરિ કહે છે એ તો અમારા શેઠ છે વેણીરામ કોણ છે અમારા શેઠ હવે જુઓ વેણીરામનું ભજન કેટલું એક રાતનું જાજુ ભજન નથી કર્યું એને સ્વામિનારાયણને કઈ સંબંધ હતો નહીં એક વ્યાપકાનંદ સ્વામી મળ્યા અને કહ્યું કે લે આ સ્વામિનારાયણનું નામ લે તારું કામ થઈ જશે એમાં તો મહારાજ પોતે એ રૂપિયા ભરવા ગયા અને કહ્યું કે અમારે વેણીરામને તો જૂનો સંબંધ છે અને વેણીરામ તો અમારો શેઠ છે અને એ તો કરોડો રૂપિયાના આસામી છે જેવા તેવા નથી અને અમારે અમને જ્યારે રૂપિયાની જરૂર પડે ત્યારે અમો એમની પાસે યાચના કરીએ ત્યારે જેટલા રૂપિયા જોઈએ એટલા આપે છે જેથી અમારા ઉપર એનું કરજ ગણવું છે ભગવાન પોતે કહે છે વિચાર કરો એક રાતના ભજનમાં અંતઃકરણથી એને ભગવાનને પોકાર્યા હતા તો ભગવાન કહે કે અમારે જ્યારે રૂપિયા જોઈએ ને ત્યારે એ અમને આપે છે અને અમારી ઉપર તો એનું ઘણું કરજ છે આ તો કાંઈ નથી અમે આપતા આ તો અમોએ આટલું કરજ ચૂકવ્યું છે ત્યારે રાજાએ કહ્યું છે તમારું નામ શું છે ત્યારે શ્રીહરિ કહે છે અમારું નામ છે જગજીવન
भगवान नु नाम तो साचू छे ने आखा ए जगत ना जीवन ए छे एटले महाराज के अमारु नाम छे जगजीवन एम कहीने थया चालता अने खत अने पावती लईने एमने घेर जईने पूछू जे दीवान साहेब क्या छे। दीवान ने घेर भगवान उपड़ी गया ए पेलो लखाण नो लेख लई अने पछी कह्यू के दीवान साहेब क्या छे अने आ चोपड़ो एमने आपजो अने एम कहीने चोपड़ो तेना पत्नी ने आपी अने भगवान तरत त्यांथी अदृश्य थई गया। पछी ते बाह्य घर में पूजा करता वेणीराम ने ते चोपड़ो आप्यो ते चोपड़ो अने पावती जोईन अति आश्चर्य थयुं अने हृदय में परम शांति ने पाम्यो। पछी राजाए पण जाण्यू जे वेणीराम तो अति धनवान छे जेवो तेवो नथी मारो दीवान छे पण ए तो मारा करता मोटो धनवान लागे छे राजा छे एम जाणीन पछी तेने सन्मान पूर्वक बोलावीने पूछू जे आप तो बहु धनवान छो दीवान। त्यारे ते वेणीराम कहे जे मारी पासे तो एक कोड़ी पण नथी धनवान नी क्या वात करो छो के तमे कहो छो मने धनवान छे पण मारी पासे तो एक कोड़ी पण नथी तमे मने लूंटीन भिखारी करी मेल्यो। दीवान के मने तो मारी पासे जे हतु बधु तमे तो लूंटी लीधु छे एम कहीने पछी पोते शिवना मंदिर में मरवा गयो हतो अने त्यां संत मळ्या हता संतोए जे वचन आप्युं ए सर्वे वृत्तांत आ दीवाने राजाने कई संभळाव्युं। पछी वेणीरामे विचार्युं जे आ तो अलौकिक चमत्कार कहेवाय अने संतोना वचनथी प्रभुए ज आवीने मारी सहाय कीधी छे अने कष्टमांथी मने उगार्यो छे मारु कष्ट जोई तत्काल लीधी शामळे मारी संभाळ अहो प्रभु अनाथ ना नाथ मारो हेते जाल्यो तमे हाथ महाकष्ट थी लीधो उगारी मुने दर्शन दियो मुरारी सत्य कीधु संतनु वचन धन्य धन्य तमे भगवान। पछी ते सर्वे वात विस्तारीने राजा ने कई संभळावी त्यारे राजा पण अति विस्मय पामी गयो अने पश्चाताप करवा लाग्यो जे अरे मारा भुवन मा भगवान आवी गया पछतावो थवा लाग्यो के मारा राजभुवन मा भगवान आवी गया अने मैं तेने ओळख्या नथी। जुओ भगवान आवे ने कया वेश मा आवे ने क्यारे आवे ने मळी जाय आ जीवने काई खबर पड़ती नथी हर क्षण हर पळ भगवान अपनी साथे ज होय छे पण आपणने एनुं भान होतुं नथी। राजाने पछतावो થવા લાગ્યો કે મારા ભુવનમાં ભગવાન આવી ગયા મેં એને ઓળખ્યા નહીં અને કહેવા લાગ્યો જે હે વેણી રામ એ ભગવાન કેવા હતા મેં એને જોયા છે તે નથી જોયા। રાજા કહે છે વેણી રામને કે ભગવાનનો વેશ કેવો હતો रूडे वेश निहाड़ी विचित्र भूलो पड़ो हूँ माया मा मित्र एनो एवो रूडो रूपाड़ो एवो वेश हतो एवा मोटा शेठ जेवो वेश हतो ए जोईन भाईबंद हूँ तो भूली गयो माया मा भूलो पड़ी गयो तने दुखव्यो में महासाध कर्यो मोटो में तारो अपराध। अबे राजा एने के जो है वणिक ने कि मैं तने बहु दुखी करो मैं बहु मोटो अपराध करो मने क्षमा कर करो क्षमा तमे तजीरीस एम कही न मावी उशीष वेणी राम कहे सुनो राय भावी थवानु होय ते थाय एम परचो पूरी दयाळ चाल्या नाथ त्याथी तत्काल व्यापकानंद जी नु वचन करु सत्य पोते भगवान। आवी रीते पोताना अपराधनी क्षमा राजा मागवा लाग्यो अने राजा क्षमा मागीन के हे वेणीराम फरी पोताना अधिकार उपर तमे स्थापित थाओ फरी तमे आ अधिकार तमे दीवान हता अने दीवान रहेशो। पछी ते राजाए तथा वेणीरामे आखा शहर में तपास करी पण क्याय प्रभुनो पत्तो लाग्यो नहीं त्यारे जाण्यू जे मारा दरबार में नीचे भगवान आवी गया। राजाए जाण्यू के मारा दरबार में नीचे भगवान आवी गया पण आपणे ओळखाणा नहीं
पछी त्यां वेणीराम पण प्रभुनो परम भक्त थई गयो, भगवाननु भजन करवा लाग्यो अने देहने अंते भगवानना धामने पाम्यो। निष्कुळानंद स्वामी के भगवानना परचा लखता केटलाक तमने कहूं ने केटलाक लखू, परचा लखता लखता कहे छे अमो परचो पूरी दयाळ, चाल्या नाथ त्याती तत्काळ, व्यापकानंद जीनु वचन कर्यु सत्य पोते भगवन। बड़ी बीजी एक बात व्यापकानंद स्वामी ने निष्कुळानंद स्वामी के तमने कहो, पण ए कथा अपने काले सांभळीशुं, अत्यारे विराम। सहजानंद स्वामी महाराज।